અને ફરી ચોથો તારું બેઠકનું ઘરનો પડવા દીધો મારો રોગ બધી જાપ હા પુષ્પર એક બેઠકનું ઘર આખો ઘુમાલો હું કહું છું એટલે જો મારા ભરપૂર કહેતા હોય અને દીવા અમે ભગવાનનો ફોટો ભગવાનનો ફોટો લાવ પડે સાઈડમાં થોડો ખૂણો હોય તો હું માતા એવું કહું છું કે બે માતા એને પકડે એક તો તારી કુળદેવી હોનાની બીજી શિગોતર મારે પકડવાની બરોબર મારા ભરપૂર હોનાના હશે ભાઈ ને તો ઠેકોણું નથી પણ તમારા ઘરમાં ઠેકોણું નથી હું કહું છું કોઈનો મગજ કોણ કરતા ભૂવા લાવે એટલા રૂપિયા છે પણ કોઈ ઠેકોણો પડ્યા હોય તો જ કે ના મગજ અમુક ટાઈમ બેઠા બેઠા ચીડચીડ ગયા મગજ નો ઠેકોણું નથી તે શિવાળું બહાર જાય એટલા ગાય જવા ઘરમાં વળે એટલા કંકવા ચાલુ ઝઘડામાં પાર રહેતો ઘરમાં કહેતો હમે લાગે એટલે રે પડી બહાર નીકળી જાય છે પછી રાતના 12 વાગે જ આવે છે ઘેર અનાજ મળી નહીં આવતો અમુક ઘરની માતા મળે સાચી વાત છે બરાબર એમાં પાછો ઓટલે ખૂણા ભણવા જવું પડે કે પેલો છોકરો એના ભેળો છે કોના ભેળો છે મને કંટાળીને 12 વાગે આવો એટલે કમર ખકડાઈને મોય પૂરા કરો અલગ રૂમ સાચી વાત અલગ રૂમમાં ઉરે એટલે મગજમાં એવું તમને લાગે કે ન કોક કરવાનું કરી નાખે તો ના હારું છે સાચી વાત કે આશરો વાના પર છે ને કદા કોક કરી નાખીએ સાચી વાત છે તો પછી આવો વેદના એટલે તમે રોવો છો ને આ ભાઈનો મગજ કોમ નહીં થતો હું માતા સાચી વાત હું કહું છું બરોબર મારા ભરપો જબરાય છે મારા જાબડીના રોમ જબરાય છે હું કહું છું કે નજીક આ તો ગોમડામાં ના થાય એવું શહેરમાં થાય હે પણ માતા એવું કહું છું કે પૂછવર આ ભાઈને એક ઘર છે પણ બે ઘર અલગ અલગ છે ઘણા ખાતા ભાઈઓનું ઘર ભેગા નહીં થતા સાચી વાત છે ભેગા નહીં બે ઘરના ભેળા ખાતા નારણ મેરીને પૂજા તો એ ઠેકોણો ન પડ્યો અગરબત્તીઓ કરી નારણ મેલ્યા કે નો મેલ્યા માતા ધોવાયા એક ભૂવો આયો બે માતા એનો નામ પાડ્યો કોઈ કહેતો હવાય કે જૂના તમારા ગામમાં માતા શેરી હે બળે હું માતા આવું છું મળે તારા જૂના ગામડે 3 ઘર લારેલા રસે મૂલના બાજુમાં આ ઘરે ગઈ બે હા આ તને નહીં પૂછ બે ઘર તો બે ભાઈ એક કાકા ને 3 છે નહીં માતા ભેળી કોણ થાય કે અલગ થાય હવે આ તને એવું તારા ઘર જવાના બે રસ્તા હમે મળે તું ના પહોંચી
બે બાજુ જ આવે ઓનસી આવે ને કાપે આવે એ આવે. એટલે હમે આવતા. બાજુ નહીં કરવાનું. બાજુ તમે તો એટલે આ છોકરાનો મગજ કોમતી જાય, આ છોકરાનો કોમતી જાય. પણ દુનિયામાં જાજો પેલે સધીનો ઠેકોણો કરજો મો માતા આવું પૂછું. ભેગા થતા નહીં પડતું. બરોબર સધીનો ભેળો કરવા જોઈએ એટલે ઝઘડા ઉપડે છે. સાચી વાત. બરોબર